ભાઈ તમને આઈડિયા તો આવી ગયો છે કે આ જે પહેરું છે એના આધારે કે ભાઈ અમે આવ્યા છીએ હેર સલૂનમાં અને ક્યાં આવ્યા એ તમને ખબર જ છે બરાબર, કારણ કે આપણે એક જ જગ્યા છે ભાઈ. ક્યાં ભલે આવ્યા હતા આપણે, નામ ભૂલાઈએ ને સીઝર સહેજમાં બરાબર. હવે આપણે કહેવાય ને કે એક ડૉક્ટર સાહેબ, એક આપણા ટેલર માસ્ટર હોય એ, અને એક આપણો હેર આર્ટિસ્ટ હોય ને એ બહુ જલ્દી ચેન્જ ન કરો, કારણ કે એને આપણી બધી જ ખબર હોય. આજે તકલીફ જ થઈ છે. આજે વિજયભાઈ ને આજે વિજયભાઈ પહેલી વાર આપણો હેર કટિંગ સોરી શેવિંગ એવું કરવાના છે અને મારે તકલીફ એવી થાય છે હા એક તો એને જો હિન્દી જ આપણે હિન્દી સમજાવી દઈએ, પણ કહેવાનો મતલબ શું છે કે આપણો ટેસ્ટ શું છે એ જેને ખબર ન હોય એટલે હવે સમજાવવાનું. અને મારે તકલીફ એવી થઈ છે ને કે પહેલી વારમાં કોઈએ પણ મારી શેવિંગ બરાબર કરી જ નથી, એ કન્ફર્મ છે બરાબર છે. એટલે આજે વિજયભાઈ मेरा रिकॉर्ड है, पहली बार में किसी भी ने भी मेरा शेविंग सही नहीं किया है. पक्का चैलेंज? अरे भाई विजय भाई चैलेंज एक्सेप्ट करी છે, જોઈએ શું થાય છે. હે पंजाब का भी नाम ले लेते ना, हाँ कहाँ तराशी થઈ જાય ને कहाँ श्रीजी થઈ જાય. पंजाब का भी नाम लेते ना, पंजाब का. पंजाब का है. चलो आज एक पंजाबी और एक गुजराती के बीच में चैलेंज लगा है, देखते हैं अभी क्या होता है. जो हमारा आज शांतिથી બેસી ગયા. આ અમારા પારુલના હેર આર્ટિસ્ટ છે. તો ભાઈ વિજયભાઈએ સરસ મજાનું શેવિંગ કરી દીધું છે અને પહેલી વાર એવું બન્યું છે કે જેવું આપણને જોતું હતું ને એવું મળ્યું. હું વાલી રેડી છે વિજયભાઈ? હા ક્યાં વાત હે ચેલેન્જ જીતી ગયા ને ભાઈ, ચેલેન્જ જીતી ગયા છે વિજયભાઈ બરાબર. લ્યો ભાઈ ઘરે પગી ગયા ને થઈ ગયો રોંઢો, અને રોંઢો આવે એટલે છાત પીવી પડે ને વાલી? તો પીવી જ પડે. હે અમારા વાલીની છે ને ખાસિયત છે, ચા એને ટાણે સા ન મળે ને તો બીજાની ગ્રહ દશા ફરી જાય. આવો અનુભવથી કહું છું. ગમે ત્યાં જાય એટલે કઈ જ દેવાનું ભાઈ 4 વાગ્યા છે, ચા જોવે એમ ને. જો ભાઈ ચા બની ગઈ છે, પણ ચામાં ખાંડ બાંડ નથી નાખી, ચામાં નાખ્યો છે ગોળ. જો અહીંયા ગોળ નાખેલો તૈયાર છે, એટલે હમણાં ગોળવાળી સરસ મજાની ચા મારી વાલી બનાવી નાખશે. આપણે પીને ચાલુ કરવાનું છે શૂટિંગ. તો હાલો થઈ જાવ તૈયાર. તૈયાર જ હોય આપણે. એમ ને થઈ જાય. બરાબર. હાલો તો શૂટિંગ બૂટિંગ પતાવી લઈ. બાકી તમને ખબર છે દિવસમાં 3 વાર બ્લોગ આવે છે, બધા બ્લોગને જોજો, લાઈક શેર ફોલો કરજો. ફરી પાછા મળતી જાવ. હાઉ ડાયરા ને રામે રામ.